नमस्कार मित्रों, आपने खुशी आपे तेवी परिस्थितियों ने पहले थी ज ओळखी न सकवानी सजा ए मळे छे के आपणे खराब परिस्थितियोंनो सामनो करवो पड़े छे। जो तमे तमारी परिस्थिति थी संतुष्ट नथी तो परिवर्तन तमारे ज करवू पड़शे। न तो क्यारे फरियाद करो अने न तो स्पष्टता करो। फरियाद करवामां समय न वेड़पशो, तेने बदलवा माटे पगला भरो। तमे आजे ज्यां अने जे स्थितिमां छो ते एटला माटे छो के तमे निर्णय कर्या हता, तेना माटे तमे ज जवाबदार छो। तमारा हाथमां कमान छे, शुं प्राप्त करी शको छो तेनी कोई मर्यादा नथी, सिवाय के तमे मनथी हारी गया होय। आ दुनियामां तमने बदली सके एवी जो कोई व्यक्ति होय तो ए तमे पोते ज छो। तमारा थी वधारे तमने बीजू कोई खुश ना राखी सके। नमस्कार मित्रों, आजे आपणे धोरण 12 कम्प्यूटर नी अंदर प्रकरण 2 कैस्केडिंग स्टाइल शीट अने जावा स्क्रिप्ट नू प्रेक्टिकल सीखीए। कैस्केडिंग स्टाइल शीट नो परिचय। कैस्केडिंग स्टाइल शीट ए वेबसाइट मा आवेल दर्शनीय घटकोनी स्टाइल स्पष्ट करवा माटेनी सुविधा पूरी पाड़े छे। दस्तावेज ने केवी रीते दर्शावो तेनी विगतोने स्टाइल तरीके ओळखवामां आवे छे। वेबसाइट मा सीएसएस नो उपयोग करी फॉन्ट ना प्रकार, फॉन्ट अने घटकोनो रंग, फॉन्टनु कद वगैरेमां एकरूपता लावी शकाय छे, तेमज बिनजरूरी पुनरावर्तन अटकावी शकाय छे। सीएसएसनी वाक्यरचनामां रूल्स नामे ओळखाता विशिष्ट चिन्होनो उपयोग करवामां आवे छे। सीएसएस रूल्सना मुख्य 2 विभागो छे, एक पसंदगीकार अने 2 एक थी वधु डिक्लेरेशन। सिलेक्टर ए HTML घटक छे जेना ऊपर आपणे स्टाइल ने लागू करवा मांगीए छीए। सिलेक्टर तरीके उपयोगमां लेवामां आवेल HTML घटक સાથે સંકળાયેલ ગુણધર્મ અને તેને અનુરૂપ કિંમતોનો સમાવેશ ડિક્લેરેશન વિભાગમાં કરવામાં આવે છે। મિત્રો, હવે આપણે CSS નું એક ઉદાહરણ જોઈએ। વેબ પેજમાં ઉમેરવામાં આવેલ તમામ હેડિંગ 1 પર નીચે મુજબની સ્ટાઇલને એપ્લાય કરો। ફોન્ટ ટાઇમ્સ ન્યુ રોમન હોવા જોઈએ, केस अपर केस होवो जोईए, एलाइनमेंट सेंटर एलाइनमेंट होवो जोईए, बेकग्राउंड तरीके लाइट ब्लू कलर होवो जोईए, बॉर्डर तरीके डॉटेड बॉर्डर होवी जोईए। मित्रों, सौ प्रथम CSS टूल बटन ऊपर क्लिक करो अने वेब पेज ने टाइटल आपो। अही टाइटल तरीके ravi.html आपो। तेने डेस्कटॉप ऊपर सेव करीने सेव बटन ऊपर क्लिक करो जेथी तमने CSS स्टाइल शीट नू डायलॉग बॉक्स जोवा मळशे। अही न्यू स्टाइल रूल्स मा क्रिएट ए न्यू लिस्ट नी अंदर जोवा मळता पुल डाउन मेनू पर क्लिक करीने H1 सिलेक्ट करो। हवे क्रिएट स्टाइल रूल बटन ऊपर क्लिक करो जेथी तमने अलग अलग टैब धरावती एक विंडो जोवा मळशे, तेमा टेक्स्ट टैब ऊपर क्लिक करो।
प्रीडिफाइंड सिलेक्ट करो, पुल डाउन मेनू नी मदद थी टाइम्स न्यू रोमन पसंद करो, केस ना पुल डाउन मेनू पर क्लिक करीने अपर केस आपो, एलाइनमेंट ना पुल डाउन मेनू पर क्लिक करीने सेंटर आपो। हवे बैकग्राउंड कलर माटे बैकग्राउंड टैब ऊपर क्लिक करो, व्हाइट बैकग्राउंड ऊपर क्लिक करीने लाइट ब्लू कलर नू बैकग्राउंड पसंद करीने ओके आपो। त्यार बाद बॉर्डर टैब ऊपर क्लिक करो, टॉप बॉर्डर ना पुल डाउन मेनू पर क्लिक करीने डॉटेड बॉर्डर पसंद करो अने ओके आपो। मित्रों आ बधा नियमोनो एप्लाय करवा माटे बॉडी टेक्स्ट नी जग्याए हेडिंग वन सिलेक्ट करो, जेथी तमने आ पांचे पांच नियमोनी असर जोवा मळशे। अहीं तमे कॉम्प्यूटर शब्द टाइप करो जे टाइम्स न्यू रोमन फॉन्ट मा सेंटर मा ब्लू कलर मा डॉटेड बॉर्डर साथे जोवा मळशे। मित्रों हवे आपणे जावास्क्रिप्ट नो परिचय जोईए। मूलभूत रीते वेब पेज मां देखावनुं नियंत्रण करवा माटे HTML नो उपयोग करवामां आवे छे। नवी प्रोग्रामिंग भाषामां वधु संवादनની જરૂરિયાત ઊભી થઈ, આથી નેટસ્કેપે જાવાસ્ક્રિપ્ટ નો વિકાસ કર્યો। વેબસાઇટના આલેખનમાં સુધારો કરવા તથા ફોર્મની યથાર્થતા ચકાસવા માટે વેબ પેજમાં જાવાસ્ક્રિપ્ટનો ઉપયોગ કરવામાં આવે છે। જાવાસ્ક્રિપ્ટ કોડનો અમલ HTML વેબ પેજમાં જ કરવામાં આવે છે। HTML પેજમાં સ્ક્રિપ્ટ અને /સ્ક્રિપ્ટ ટેગનો ઉપયોગ કરી જાવાસ્ક્રિપ્ટનો કોડ ઉમેરવામાં આવે છે। યાદ રાખો કે જાવાસ્ક્રિપ્ટ એક કેસ સેન્સિટિવ ભાષા છે। જાવાસ્ક્રિપ્ટ ને HTML ના બોડી અથવા હેડ વિભાગમાં સમાવવામાં આવે છે, પરંતુ કોડને હેડ ટેગમાં ઉમેરવામાં આવે તે વધુ યોગ્ય છે। સ્ક્રિપ્ટ ટેગ બ્રાઉઝરને તેની વચ્ચે રહેલા તમામ લખાણોને એક સ્ક્રિપ્ટ તરીકે અર્થઘટન કરવાનો નિર્દેશ કરે છે। મિત્રો હવે આપણે CSS અને જાવાસ્ક્રિપ્ટનું પ્રેક્ટિકલ સમજીએ। હવે આપણે જાવાસ્ક્રિપ્ટનું પહેલું ઉદાહરણ જોઈએ, તો આ માટે સેવ બટન ઉપર ક્લિક કરો, વેબ પેજને ટાઇટલ આપો, તેને ડેસ્કટોપ ઉપર સેવ કરો, સોર્સ ટેબ ઉપર ક્લિક કરો, સ્લેશ ટાઇટલ પછી એન્ટર આપીને સ્ક્રિપ્ટ ટેગ ટાઈપ કરો, હવે ડોક્યુમેન્ટ ડોટ રાઇટ ટાઈપ કરીને કૌંસમાં અવતરણ ચિહ્નમાં હેલો સ્ટુડન્ટ ટાઈપ કરીને છેલ્લે સેમિકોલન આપો, ત્યારબાદ સ્લેશ સ્ક્રિપ્ટ આપીને સ્ક્રિપ્ટ ટેગની અસરને પૂર્ણ કરો। હવે સેવ કરો।
હવે આ વેબ પેજનું આઉટપુટ જોવા માટે તેના ઉપર ડબલ ક્લિક કરો, જેથી તમને હેલો સ્ટુડન્ટ એવો સંદેશો જોવા મળશે. જાવાસ્ક્રિપ્ટ નું ઉદાહરણ જોઈએ. આ માટે ફાઇલ મેનુમાં જઈને સેવ કમાન્ડ આપો, ચોક્કસ નામે ફાઇલને સંગ્રહ કરો. અહીં આપણે હર્ષ ડોટ html નામે ફાઇલને ડેસ્કટોપ ઉપર સંગ્રહ કરીશું અને સેવ આપીશું. હવે ઇન્સર્ટ મેનુમાં જઈને ફોર્મ ડિફાઇન્ડ ફોર્મ કમાન્ડ આપો. ફોર્મ નેમમાં હર્ષ, એક્શન URLમાં હર્ષ ડોટ html, મેથડમાં પોસ્ટ પસંદ કરીને ઓકે આપો. મિત્રો, હવે ફોર્મના એરિયાને એન્ટરથી વધારો, ત્યારબાદ નેમ ફિલ્ડ તૈયાર કરવા માટે નેમ ટાઈપ કરો. ઇન્સર્ટ મેનુમાં ફોર્મ, ફોર્મ ફિલ્ડ આપો, ફિલ્ડ નેમમાં નેમ ટાઈપ કરીને ઓકે આપો. હવે ફરીથી ઇન્સર્ટ મેનુમાં જાઓ, ફોર્મ, ફોર્મ ફિલ્ડ, ફિલ્ડ ટાઈપમાં સબમિટ, ફિલ્ડ નેમમાં સબમિટ ટાઈપ કરો, ફિલ્ડ વેલ્યુમાં સબમિટ ટાઈપ કરીને ઓકે આપો, જેથી સ્ક્રીન ઉપર તમને સબમિટ બટન જોવા મળશે. હવે સબમિટ ઉપર ક્લિક કરીને ફરીથી ઇન્સર્ટ મેનુમાં ફોર્મ ડિફાઇન્ડ ફોર્મમાં જાઓ. તેના ડાયલોગ બોક્સમાં એડવાન્સ એડિટ ઉપર ક્લિક કરો, જાવા સ્ક્રિપ્ટ ટેબ ઇવેન્ટ ઉપર ક્લિક કરો, ઓન સબમિટના વેલ્યુ ટેક્સ બોક્સમાં રિટર્ન સ્પેસ VF કૌંસ અને ઓકે આપો. હવે ઓકે બટન ઉપર ક્લિક કરો. ત્યારબાદ સોર્સ ટેબ ઉપર ક્લિક કરો, સ્લેશ ટાઇટલ માં કર્સર રાખીને એન્ટર કી આપો. તેમાં સ્ક્રિપ્ટ ટેગ ટાઈપ કરીને સ્ક્રિપ્ટની શરૂઆત કરો. હવે ફંક્શન સ્પેસ VF કૌંસ આપીને એન્ટર આપો. ત્યારબાદ છગડીયા કૌંસની શરૂઆત કરો, વેર ટાઈપ કરો સ્પેસ x ડબલ ઇક્વલ ટુ ડોક્યુમેન્ટ ડોટ હર્ષ ડોટ નેમ ડોટ વેલ્યુ સેમિકોલન ટાઈપ કરીને એન્ટર આપો. ત્યારબાદ ઇફ કૌંસમાં x ડબલ ઇક્વલ ટુ નલ સ્પેસ પાઇપની બે વખત નિશાની ટાઈપ કરો, સ્પેસ x ડબલ ઇક્વલ ટુ અવતરણ ચિહ્ન શરૂ કરીને પૂર્ણ કરીને કૌંસ પૂરો કરો. ત્યારબાદ છગડીયા કૌંસને ફરીથી શરૂ કરો, અલર્ટ કૌંસમાં મેસેજ ટાઈપ કરો, અહીં અવતરણ ચિહ્નમાં આપણે પ્લીઝ એન્ટર ધ નેમ એ રીતે ટાઈપ કરીશું.
અને છેલ્લે સેમિકોલન આપીશું. ત્યારબાદ ડોક્યુમેન્ટ. હવે ડોક્યુમેન્ટ ડોટ હર્ષ ડોટ નેમ ડોટ ફોકસ સેમિકોલન ટાઈપ કરીશું. ત્યારબાદ રિટર્ન સ્પેસ ફોલ્સ સેમિકોલન ટાઈપ કરીને એન્ટર આપીશું. હવે છગડીયા કૌંસને પૂર્ણ કરીશું. ફરીથી છગડીયા કૌંસને પૂર્ણ કરીશું. સ્લેશ સ્ક્રિપ્ટ આપીને સ્ક્રિપ્ટ ટેગની અસરને પૂર્ણ કરીશું. ત્યારબાદ હર્ષ વેબ પેજ ઉપર ડબલ ક્લિક કરીશું જેથી તેનું આઉટપુટ આપણને જોવા મળશે. અહીં નેમ એન્ટર કર્યા વગર સબમિટ ઉપર ક્લિક કરવાથી પ્લીઝ એન્ટર ધ નેમ એવો સંદેશો જોવા મળે છે. જમીર જિંદા રખ કબીર જિંદા રખ સુલતાન ભી બન જાયે તો દિલ મે ફકીર જિંદા રખ હોંસલે કે તરકસ મે કોશિશ કા વો તીર જિંદા રખ હાર જા ચાહે જિંદગી મે સબ કુછ મગર અગર ફિર સે જીતને કી વો ઉમીદ જિંદા રખ ધનુષ ઉઠા પ્રહાર કર તું સબસે પહેલા વાર કર.